જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. તો અમે થઈ ગયા છે તૈયાર ને અત્યારે જાય છે બહાર. તો હાલો ક્યાં જઈએ છીએ આગળ જઈને તમને કે તમારા માટે સરપ્રાઈઝ છે. અને અમે 6 કે 7 વર્ષ પછી જવાના છે. મારા ગુરુકુળમાં હતા ત્યારે ગયા હતા. તો હાલો હવે જોઈએ કે અત્યારે ને કેવું પરિવર્તન થઈ ગયું ને કેવી જગ્યા છે. બરાબર ને એમાં ને હાલે હા આખા ઇન્ડિયામાં એક જ એવી જગ્યા છે કે જ્યાં એક જ વોટર છે, એક જ મતદાર છે. એના માટે સ્પેશિયલ એક આખું બૂથ ઊભું કરે અને આ ઇલેક્શનની ટીમ બધી ત્યાં બંદોબસ્ત કરે. એક જ વોટર છે, એક વોટ એક હતું વોટ કા? માટે આખું બૂથ તૈયાર કરે આપણે. જો તારા પણ રેડી છે ને માનવે તો પહેર્યો છે ટ્રેડિશનલ કુર્તો. અને જો હાલો સંજુ બાબા તારાય રેડી. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ચોકલેટ તારાય અત્યારમાં ચોકલેટ ખાધી એટલે જય શ્રી કૃષ્ણ બોલવાનો ટાઈમ નથી. અને બાય તૈયાર છે, નીલમબેન આવી ગયા છે. બા જય શ્રી કૃષ્ણ. ચાલો તો હવે નીકળીએ. અને મનુભાઈ વગરનું તો અમારું એ કોઈ ફરવાનું કે જવાનું બધું અધૂરું જ હોય. એટલે મનુભાઈ વગરનું તો અમારો ઉદ્ધાર નથી. હાલો, હું કાદરા? ફોન કરું ને એટલે આવી જાજો. હાલો સાહેબ ફોન કરે ને એટલે બધા આવી જાજો. સાહેબ જાય છે ને અમે બધા રોકાઈએ. જો હાઈલા તો હાલો આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. મળીએ ત્યાં જઈને. જય શ્રી કૃષ્ણ. હાલો. હાલો બા ક્યાં હંતાઈ ગયા? હું તો કોઈ ત્યાં ધારા ગઈ હું આ ગાયને ગઈ તેરને દિવસે અમે ભગુરા ગયા ને ભાઈ, ગાડી નહોતી એક મળી, અમે એકો ગાડી બાંધી દીધી. આ ભાઈ હજુ અત્યારે છે ને બાઈ પાસેથી રોન કરી દીધી. મને હવે મજા નથી આવતી અને એને ઘેરે પાછા મૂકવા આવ્યા હતા. હા ભાઈ ગાડીમાં મજા આવી. હાલો ફ્રેન્ડ, તો એક નાનકડો એવો હોલ્ડ કર્યો છે. તો હવે ખાવા છે ગરમા ગરમ વણેલા ગાંઠિયા. ગુજરાતીને તો ગાંઠિયા વગર કોઈ ઉધાર જ નથી. ત્યારે દી ન ઉગે કા કે રસ્તો ન ઉકલે ગાંઠિયા વગર. હાલો તો હવે જઈએ અને મસ્ત વણેલા ગરમા ગરમ ગાંઠિયા ને જલેબી ખાઈએ, નાસ્તો કરીએ ને પછી આગળ વધીએ. હજી 8:30 કે 9:45 જેવો ટાઈમ થયો, કેમ કે 20 થી 22 કિલોમીટર જ આપણે આવ્યા છે. તો હાલો જઈએ. તો સામે જે શિવ ફરસાણ છે ને એના ફેમસ ગાંઠિયા છે, તો ત્યાં ખાવા જવા. હાલો જઈએ. હાલો તમે આવી જાઓ બધા ગાંઠિયા ખાવા. હાલો ફેમસ ગાંઠિયા છે. ક્યારેય તમે આવી રીતના આમ સાસણ અને આ છે કેશોદનો રસ્તો, આ છે આ જુનાગઢનો. તો આ ચોકડી છે, ચોકડી ઉપર જ સામે છે શિવ ફરસાણ અને ફેમસ છે. અને અહીંના તમે એક વખત ગાંઠિયા ખાઓ એટલે તમને મજા જ આવી જાય. તો હાલો ગાંઠિયા ખાઈ લઈએ ગરમા ગરમ વણેલા અને ફ્રેશ તાજા તેલમાં દરરોજ ને દરરોજ. જો હાલો ગરમા ગરમ વણેલા બની ગયા. તો આવી જાઓ બધાય ખાવા. હાલો અંદર જઈએ અને ભીડ જોઉં. હાલો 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 આવી જાઓ બધા ગરમા ગરમ ગાંઠિયા ખાવા. અને જલેબી હજી રસ્તામાં છે દવે એટલે એ હમણાં નહીં મળે. મને શું કે ગાંઠિયા કેમ નામ કીધું તો એ પ્રમાણે બરાબર. તો કોઈ પણ આવો ને તો એક વખત અહીંની મુલાકાત લેજો. શિવ ફરસાણ. તો હાલો જો અહીંયા બા ધારણ બધા નાસ્તો કરે તો ફટાફટ કરે આવી જાઓ ગરમા ગરમ. હાલો જલેબી આવી ગઈ તો મોઢું મીઠું કરી લો, ગાંઠિયા ખાઈ લ્યો ને પછી મળીએ. આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, બોર ખાવા બધાય તો હોલ્ડ કર્યો છે નાનકડો એવો. ને તમારે પાછળ જોઉં છો એમાં જંગલનું છેલ્લું ગામ છે, એટલે કે બતક ગામ. અને આ ગીર વિસ્તારનું છેલ્લું ગામ છે. તો હાલો આપણે જવાનું છે જંગલમાં. તો જઈએ અને મળીએ.
અને ત્યાં જઈને હું મુલાકાત કરશું ને હાલો બોર ખાવા આ છે ચણિયા બોર જો તો હાલો મળીએ તારા પાસે છે વો ખાવા હોય તો મોકલાવશે હમણાં દાદા હાલો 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 હવે તડકો થાય આ છે કનકાઈમાં જઈએ ને એટલે પેલું મંદિરમાં મેલડીમાનું મંદિર અહીંયા જોવા ને હવે આવશે આપણે મેલડી નાખું આને મેલડી નાખું જ કહેવાય જો અહીં તાવો બને લાઈવ આ જંગલ એરિયા ને હવે આપણે આગળ પરમિટ લેવાની છે અને જો આ ઠંડા તડકાની અને કંઈક આવો સીન છે જંગલનો નદી છે ને આ નદી છે પણ અત્યારે તો પાણી જે મેલડી નાકો કહેવાય લખેલું છે તો અહીંથી આપણે પરમિટ લેવાની છે ને પછી જવાનું છે માં કનકાઈમાના મંદિરે તો અહીંથી કનકાઈની સરહદ ચાલુ થઈ જાય તો આ ગેટ પાસે આપણે મંજૂરી લેવાની છે પરમિશન લેવાની ને પછી જવાનું સવારે 8 થી રાતના 5 વાગ્યા લગી સુધીની આપણે મંજૂરી મળે અંદર જવાની તો અહીંથી હાલો પહેલા પરમિટ કઢાવી લઈએ ને પછી જઈએ નહીં આ હરણ છે હાલો ફ્રેન્ડ મને કમેન્ટમાં કહેજો કે આ કયું પ્રાણી છે હરણ છે સાબર છે નીલગાય છે શું છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો મને તો ખબર નથી આ નદીની વચ્ચે ઊભા છે તો હાલો આગળ જઈએ ને પછી મળીએ મેં જોઈએ હાલો હાલો જે અંદર એટલા છે હાલો તો ફાઇનલી પહોંચી ગયા છે કનકાઈમાન મંદિરે અને હવે આગળ જાય કે વિડીયો શૂટિંગ અલાઉડ છે કે નહીં તો તમારી યારે વિડીયો શેર કરશું નહીતર બહાર આવીને પાછા મળશું તો આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો આ છે મેન ગેટ હેલો ફ્રેન્ડ તો આપણે પહોંચી ગયા છે કનકાઈ ગીર કનકાઈમાના મંદિરે અને આ છે મેન ગેટ તો હાલો અંદર જઈએ જોઈએ કે કેવું છે મંદિર અને કેવા છે માતાજી તો એના દર્શન કરીએ તો અહીંયા છે નાનકડી એવી ગૌશાળા ગીર ગાયની અને આ છે માં કનકાઈમાનું મંદિર તો હાલો અંદર જઈએ દર્શન કરીએ અને આ ગાંધી પરિવારના કુળદેવી છે અને ચોસાઈ કુળના કુળદેવી છે અને હમણાં જ નવરાત્રિની પૂર્ણાહુતિ થઈ છે તો માઈ ભક્તો અને દૂર દૂરથી માણસો આવે છે દર્શન કરવા કેમ કે પ્રકૃતિ અને જંગલની ગોદમાં આવેલું છે આ માં કનકાઈમાનું મંદિર તો હાલો માતાજીના દર્શન કરી લઈએ તો આ છે માં કનકાઈમાં તો તમે પણ દર્શન કરી લ્યો આશીર્વાદ લઈ લ્યો અને તમારી મનની જે કંઈ ઈચ્છા હોય એ મા પાસે માગી લેજો અવશ્ય પૂરી થશે ઘરે બેઠા અને કોણ કોણ આ કનકાઈમાના મંદિરે આવી ગયા છે અને દર્શન કર્યા છે એ પણ મને કમેન્ટમાં કહેજો તો હાલો આગળ જોઈએ વિડીયો અને આવી જ રીતના છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને મને કમેન્ટ કરવાનું ના ભૂલતા કે તમે ક્યારેય કનકાઈમાના મંદિરે આવ્યા છો અને કનકાઈ ગીરમાં માતાજીના દર્શન કર્યા છે કે નહીં તો હાલો આપણે પ્રસાદી લઈ લઈએ મંદિરમાં જોઈ લઈએ ફરી લઈએ અને પછી અહીંથી નીકળશું તો તમે આવી જ રીતના વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો
આ કાગડા નાખું ને મારે કાગડા ને નાખવા ત્યાં વાઈ જવા લાવ લાકડી લાવ આમાં બતાવો મજા આવે દાંત ન બતાવતા કાગડા નાખો નીચે આવે ને આ વાહે જોઈ તો હું કરું કાકડા નથી આ નહીં સાહેબ આવતા આવ્યા અહીં નાખો હરજ નાખો ઈ જ વાત છે હજી નાખો હજી થોડા નાખો હજી આપણે કાગડો નથી દેખાતો હજી હા દઈ દેજો છેલ્લા ખાલી થાય ને એટલે દેજો ઈ જબલામાંથી ખાઈ નહીં આ છે કનકાઈ મંદિરની નાનકડી એવી ગૌશાળા. અહીંયા છે ગીર ગાય અને ઘણી બીજી પણ ગાયો છે. જો કંઈક આવી રીતની ગૌશાળા દેખાય છે. જો અહીંયા કનકાઈ મંદિરની આ ગૌશાળા છે નાની એવી. અને અહીંયા જો વાનરરાજની સેના છે અને અહીંયા વાંદરા બહુ જ છે. અને જો આ ગૌ માતા અને આ છે ગીર જંગલમાં આવેલું મા કનકાઈ માનું મંદિર, જ્યાં આપણે દર્શન કરવા આવ્યા હતા. તમને દર્શનય કરાવ્યા. તો કેવી લાગી તમને આ જગ્યા અને કેવું લાગ્યું તમને આ મંદિર એ પણ મને કમેન્ટમાં કહેજો. તો હાલો હવે અહીંથી નીકળીએ અને માતાજીના દર્શન કરી લીધા, પ્રસાદે લઈ લીધો, તમને પણ દર્શન કરાવી દીધા. તો હાલો હવે અહીંથી નીકળીએ અને આગળ જઈએ. તો આજનો વિડીયો આપણે અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો બ્લોગ? જો તમને સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જાજો કે કોણ કોણ આ જગ્યા ઉપર આવ્યું છે અને મા કનકાઈના દર્શન કર્યા છે. તો જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો ફરી પાછી મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવજો અને આવી જ રીતના જોડાયેલા રહેજો. હજી 2-3 જગ્યાના દર્શન તમને કરાવીશ. તો હાલો ફરી પાછા મળશું થોડીક વાર રહીને. બાય.